ફોર્મ થઈ ગયા ના ઇન આવ આઉટ ઇન કહીને ভিতরে দিব આઉટ કહીને બહાર કાઢવો તો સ્ટાર્ટ સમજতে એમથી করতে સમજতে चलो इन आउट इन इन खत्म दिया आउट इन आउट इन इन आउट आउट इन आउट आउट इन इन out in out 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 in out out in अभी बोल रहा है out in out out in